નમસ્કાર. ઘણા દિવસ પછી આપણે વિડીયો અપલોડ કરીશું, તો ચલો તલાટી તેમજ બિનસચિવાલય ક્લાર્ક તેને લગતા ડેલીનો એક વિડીયો અત્યાર સુધી તેમાં ભાગ 11 જોયા, આજે ભાગ 12. ચલો જોઈએ. હવેથી હું તમને સાથે સાથે આન્સર આપતો જઈશ. જો તમને પહેલાંની જો પહેલાંની મેથડ જ તમને યોગ્ય લાગે કે સૌ પ્રથમ ક્વેશ્ચન પૂછો અને નેક્સ્ટ વિડીયોમાં તેના આન્સર આપો. જો આવું કરવું હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. હાલ તો હું તમને નવા ક્વેશ્ચન આપી રહ્યો છું, તેના સીધા જ આન્સર આપી દઈશ, બરાબર? અને હા, ભાગ 11 તેમાં જે ક્વેશ્ચન પૂછ્યા હતા તેના હાલમાં આન્સર નથી આપી રહ્યો, તે તમને પહેલામાં લખીને જણાવી દઈશ, બરાબર? ચલો જોઈએ. મેમરીનો સૌથી મોટો યુનિટ કયો છે? 1 GB, 1 YB, 1 EB અને 1 BB. હવેથી MB, GB, TB આવી રીતે આપ્યું હોય અને નહીં પૂછાય, કારણ કે કોમ્પિટિશન હવે દિવસે દિવસે વધી રહી છે, તો હવે આવું થોડું પૂછાઈ શકે છે. તો આમાં જે પણ યુનિટ પરીક્ષા લક્ષી પૂછાય તે તમને પહેલાં સમજાવી દઉં. 1024 KB, તો 1 MB થશે, તમે તમારી બુકમાં પણ લખી શકો છો. ત્યારબાદ 1024 MB, તો 1 GB. ત્યારબાદ 1024 GB, તો 1 TB, જે આપણે હાર્ડ ડ્રાઈવ લેતા હોઈએ છીએ. ત્યારબાદ 1024 TB એટલે કે TB ઇઝ ઇક્વલ્સ ટુ 1 PB એટલે કે 1 PB, તમારી બુકમાં લખી લેજો, બરાબર? ત્યારબાદ 1024 PB ઇઝ ઇક્વલ્સ ટુ 1 EB એટલે કે 1 EB, બરાબર? ત્યારબાદ 1024 EB ઇઝ ઇક્વલ્સ ટુ 1 ZB એટલે કે 1 ZB. ત્યારબાદ 1024 ZB બરાબર 1 YB, બરાબર? 1024 GB ઇઝ ઇક્વલ્સ ટુ 1 YB, તમને કીધું એ પ્રમાણે. ત્યારબાદ 1024 YB ઇઝ ઇક્વલ્સ ટુ 1 BB, બરાબર? ત્યારબાદ 1024 BB ઇઝ ઇક્વલ્સ ટુ 1 GOP આવશે. તો હવે ક્વેશ્ચનમાં આપણને મેમરીનો સૌથી નાનો યુનિટ પૂછ્યો છે, તો તમે જલ્દીથી જુઓ કયો આવશે. તો તેમાં જવાબ આવે 1 EB, બરાબર? આગળ જોઈએ. ફર્સ્ટ ઇલેક્ટ્રોનિક ડિજિટલ કમ્પ્યુટર કયું હતું, એટલે કે પ્રથમ ઇલેક્ટ્રોનિક ડિજિટલ કમ્પ્યુટર કયું હતું? ઓપ્શનમાં છે ENIAC, EDSEC, UNIVAC કે ABACUS. હવે આપણે થોડુંક ENIAC, EDSEC, UNIVAC અને ABACUS, તમે પહેલાં એમ કરો કે આ ત્રણેયનું ગૂગલમાં સંપૂર્ણ નામ સર્ચ મારો અને મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવો, હું બધું જ તમને પીરસી દઈશ. તો તમે થોડુંક સર્ચ નહીં કરો, બરાબર? તો થોડુંક સર્ચ પણ કરતું રહેવું, તો તેમાં તમને કંઈક નવી નવી માહિતી પણ મળી જશે. હવે તો સૌ પ્રથમ તમને તેનો આન્સર આપી દઉં. તેનો આન્સર આવે ENIAC, બરાબર? હવે ENIAC તે કોના દ્વારા વિકસાવવામાં આવી હતી તે તમે લખી લો. JP ઇકાર્ટ અને JW મૌચલી, બરાબર? હવે શા માટે આ કરવામાં આવ્યું હતું? તો વેધર પ્રેડિક્શન માટે. હાલમાં જ જે ફાની ચક્રવાત આવ્યો હતો ઓડિશામાં, તેનામાં જે આપણું પ્રિડિક્શન મારે કે આટલું આગાહી આ જગ્યાએથી આટલો વાવાઝોડું આવશે, તે પ્રિડિક્શન આ વખતે ખૂબ સાચું પડ્યું હતું, તે યુનાઇટેડ નેશન્સ દ્વારાએ પણ શાબાશી આપી છે, બરાબર? ત્યારબાદ જોઈએ તો ENIAC, તો તે કોના દ્વારા બનાવવામાં આવ્યું હતું? જ્હોન વોન અને મોરિસ વિલ્કસ. હવે તેની ખાસિયત શું હતી? તો પ્રથમ કોમ્પ્યુટર કે જે પ્રોવાઈડ સ્ટોરેજ કેપેસિટી,
હવે ક્વેશ્ચનમાં આપણને ફર્સ્ટ ઇલેક્ટ્રોનિક ડિજિટલ કમ્પ્યુટર પૂછ્યું હતું, તેવી જ રીતે એમ પણ પૂછી શકે કે પ્રથમ કમ્પ્યુટર કે જે પ્રોવાઈડ સ્ટોરેજ કેપેસિટી કરતું હતું, ને ઓપ્શન આને આ જોઈએ તો તેમાં જવાબ આવે એડસેક, બરાબર. ત્યારબાદ યુનિવેબ, તે પ્રથમ જનરલ પર્પસ કમ્પ્યુટર ઇનપુટ અને આઉટપુટ ખૂબ વધારે હોય તેવું, બરાબર. આગળ જોઈએ, ચાર નિકબલ એટલે 16 બાઇટ, 8 બાઇટ, 16 બીટ્સ કે 6 બીટ્સ. સૌ પ્રથમ તમને એમની બેઝિક ડેફિનેશન, એમાં તમને સૂત્ર વાઇઝ કેવી હોય, તો 1 બાઇટ તો 8 બીટ, બરાબર. ત્યારબાદ 1 બાઇટ 2 નિબલ. હવે 2 નું 4 નિબલ ક્વેશ્ચનમાં પૂછ્યો છે, તો 2 બાઇટ આવશે. આમાં તમને ક્યાંય દેખાય છે? ના. તો હવે 1 બાઇટ બરાબર 8 બીટ્સ થાય, તો 2 બાઇટ બરાબર 16 બીટ્સ થાય, તો ઓપ્શનમાં તે છે 16 બીટ્સ, બરાબર. તમે તેના સૂત્ર યાદ રાખી લેજો, તમને કીધું એ પ્રમાણે 1 બાઇટ તો 8 બીટ્સ. ત્યારબાદ 1 બાઇટ તો 2 નિબલ. તો હવે 2 નિબલ બરાબર 8 બીટ થાય. ઓકે, આસ્કી ભાષા કોને બનાવી હતી? અમેરિકન સ્ટાન્ડર્ડ કોડ ફોર ઇન્ફોર્મેશન ઇન્ટરચેન્જ, તે તેનું સંપૂર્ણ નામ થશે. ઓપ્શનમાં છે ટેડ હોફ, ત્યારબાદ ડેનિસ રિચી, ત્યારબાદ રોબર્ટ ડેનાર્ડ, અને ત્યારબાદ બોબ હેમર, બરાબર. તો તેમાં જવાબ આવશે બોબ હેમર નહીં, પણ બોબ બેમર. સમજી ગયા? આગળ જોઈએ, ઝેડ એન એ નું પૂર્ણ નામ શું થશે? તો ઝોન નેટ એડમિનિસ્ટ્રેશન નહીં, ઝોન મલ્ટીકાસ્ટ એડ્રેસ નહીં, ઝોન નેટવર્ક એડમિનિસ્ટ્રેશન. હવે રોમ, રેમ આ બધાના નામ નહીં પૂછાય, કંઈક અલગ જ નામ પૂછાશે. ઓકે, થેન્ક યુ. હવે હું આવી રીતે જ કદાચ કરીશ કે હિસ્ટ્રી તેના બધા ક્વેશ્ચન ઉપાડીશ, પછી જીઓગ્રાફી તો તેના કદાચ બધા ક્વેશ્ચન ઉપાડીશ, બરાબર. જો તમને આ મેથડ સારી લાગે તો ઠીક છે, નત્ર બધા ક્વેશ્ચન્સ મિક્સ કરીને પણ.